ઈસુનો આભાર, ઈસુનો મહિમા. હાલેલુયા, હાલેલુયા. આપણે શીખ્યા કે 1 થેસલોનિકા અધ્યાય 2 કડી 13. વળી એ માટે પણ અમે ઈશ્વરનો સતત આભાર માનીએ છીએ કે અમારી પાસે તમે ઈશ્વરની વાણી સાંભળી ત્યારે તેને કોઈ માણસની વાણી તરીકે નહીં, પણ એના સાચા સ્વરૂપમાં ઈશ્વરની વાણી તરીકે સ્વીકારી. એ વાણી તમ વિશ્વાસીઓમાં કાર્ય કરી રહી છે. ગઈકાલે આપણે શીખ્યા કે સંદેશ પ્રભુ તરફથી છે અને તે પ્રભુની વાણી છે, નહીં કે મનુષ્યની. આનાથી આપણે સભાન થવું જોઈએ. અને બીજું, આપણે શીખ્યા કે આપણે વાણીને શ્રદ્ધાથી સ્વીકારવાની છે, આપણે વિશ્વાસ રાખવાનો છે. પ્રભુની વાણી પ્રભુ તરફથી છે અને તેમાં વિશ્વાસ કરી સ્વીકારવાની છે, જે આપણે ગઈકાલે શીખ્યા. આજે યાકોબનો પત્ર અધ્યાય 1 કડી 21 શીખવે છે. માટે સઘળી મલિનતા અને ઉભરાઈ જતી દુષ્ટતાનો ત્યાગ કરો અને તમારા હૈયામાં વાવેલી ઈશ્વરની વાણીને નમ્રપણે વધાવી લો. એ તમારો ઉદ્ધાર કરવા સમર્થ છે. એટલે જો તમે વાણીને સ્વીકારો અથવા તમારા હૃદયમાં ને જીવનમાં ગ્રહણ કરો તો એક ફળના ઝાડની જેમ તેનું મૂળ બનશે. પ્રભુ જે ઈચ્છે છે તેમ તેનો વિકાસ થશે. પરંતુ આ કડીમાં 2 જરૂરિયાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં, બધું જ નકારાત્મક જે આપણામાં છે, પ્રભુમાં નહીં, આપણામાં છે, બધી જ મલિનતા અને દુષ્ટતાઓ બાજુ પર મૂકો. બીજા શબ્દોમાં, આપણું જીવન એકદમ સાફ હોવું જોઈએ. પાપની પકડમાં રહી કે કોઈ પણ દુષ્ટ બાબત આપણા જીવનમાં રાખી પ્રભુની સામે પડવું એ જરા પણ સારું નથી. અને પછી પ્રભુની આગળ આપણા જીવનમાં સારું કરવાની અપેક્ષા રાખીએ છીએ. જો આપણામાં એ જ મલિનતા, એ જ દુષ્ટતા, પાપ, એ જ કડવાહટ, ગુનો, ધિક્કારની વૃત્તિ, ક્ષમા ન આપવાની વૃત્તિ હોય તો પ્રભુની વાણી મબલક પાક ન ઉગાડે. કારણ હૃદયની માટી સારી નથી. બીજ સારું છે, પણ માટી ફળદ્રુપ નથી. એટલે ફળદ્રુપતા વિનાની માટી મબલક પાક ઉગવી ન શકે. એટલે જ પ્રભુ કહે છે, બધું બાજુમાં મૂકો. આપણે આપણી દુષ્ટતા અને મલિનતાને બાજુ પર મૂકવી જોઈએ. બીજી બાબત આપણે જોઈએ છીએ કે આપણે પ્રભુની વાણી નમ્રતાથી સ્વીકારવી જોઈએ. આ ઘણી આવશ્યક છે. જ્યારે આપણે નમ્ર હોઈએ ત્યારે આપણે શીખવા યોગ્ય બનીએ છીએ. જ્યારે આપણે નમ્ર હોઈએ છીએ ત્યારે આપણે અંગ્રેજીમાં ફેટ બનીએ છીએ. પ્રભુને ફેટ લોકો ગમે છે. એનો અંગ્રેજી અર્થ ફેથફુલ, અવેલેબલ, ટીચેબલ. એટલે કે નિષ્ઠાવાન, ઉપલબ્ધ, શીખવા યોગ્ય. નમ્ર વ્યક્તિ વાણીમાં નિષ્ઠાવાન છે. તે વાણી પર કામ કરવા હંમેશા તૈયાર હોય છે અને તે પોતાની ભૂલ સુધારવામાં ઘણા સારા હોય છે. ભૂલ સુધારમાં ત્વરિત હોય છે, જેથી તેઓ શીખવા યોગ્ય છે. તે કોઈ બહાના નથી કાઢતા, પણ વાણીને સ્વીકારી તેની ઉપર કાર્ય કરી નમ્રતા બતાવે છે. એટલે જ્યારે વ્યક્તિ નમ્ર હોય છે તે તોફાની બાળકની જેમ વર્તન કરી શકતો નથી. પ્રભુની સામે પ્રશ્ન કરવો કે પ્રભુને કહેવું કે તેણે શું કરવું
તેને બદલે વ્યક્તિ નમ્રતા બતાવે છે. પ્રભુ આપણને જે પણ કહે છે તેને પ્રભુની વાણી સ્વીકારી નમ્રતાથી, વિશ્વાસથી પ્રત્યુત્તર આપે છે. જ્યારે પ્રભુની વાણીને એ રીતે સ્વીકારીએ ત્યારે તેનું પરિણામ આપણા જીવનમાં પૂર્ણતાને પામે છે. સર્વશક્તિમાન પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારો મહિમા કરીએ છીએ કે તમે અમને શક્તિશાળી સત્ય શીખવ્યું છે કે અમારા પોતાની મલિનતાને લીધે, અમારી પોતાની દુષ્ટતાએ અમારી માટી ફળદ્રુપતા વિનાની બનાવી છે. તમે માર્ક 4:3-20 જેવી જમીન તેવો પાકના દ્રષ્ટાંત દ્વારા 4 પ્રકારની જમીન વિશે વાત કરી. પહેલી, પગથી પર પડેલા બી, એટલે એવા માણસો જેઓ પ્રભુની વાણી સમજતા નથી કે સમજવામાં નિષ્ફળ જાય છે. બીજી, ખડકાળ જમીન પર પડેલા બી, જે માણસોને તરત જ ખોટું લાગી જાય છે તેવા. કડવાશ ભર્યા અને ક્ષમા ન કરનાર. ત્રીજી, ઝાંખરામાં પડેલા બી જેવા, જેઓ ચિંતાઓ કરનારા, બેચેન, અવિશ્વાસુ અથવા ધનની માયા અને દુન્યવી લાલસાઓમાં ફસાયેલા અથવા પાપી જીવનમાં જકડાયેલા, જેમાંથી પ્રભુએ આપણને ઉગાર્યા છે. એટલે બાઇબલ કહે છે તેમ, જ્યાં સુધી આપણે મર્ત્ય જીવનમાં રચ્યા રહીશું, શારીરિક મનવાળા મૃત છે. એ મૃત્યુ તરફ નહીં, પરંતુ મરેલો છે. એટલે એક નાનો વિચાર માત્ર મૃત્યુ લાવે છે, પરંતુ આધ્યાત્મિક મનવાળા જીવન અને શાંતિ છે. પિતા પરમેશ્વર, પ્રભુ ઈસુના નામમાં અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારો મહિમા કરીએ છીએ કે તમે અમને સત્તા અને શક્તિ આપી છે કે અમે પ્રભુની વાણી દ્વારા અમારા મનનું નવીનીકરણ કરી શકીએ, અમારી વિચારસરણીને બદલીએ અને દરેક મલિનતા અને દુષ્ટતા ઉપર કબજો લઈએ. પ્રભુ ઈસુ, તમારી વાણી જે તમારા તરફથી આપવામાં આવી છે, જે અમારામાં રોપાય છે, તેને આધીન રહીએ, જેમ એક વૃક્ષ તેના સત્વ દ્વારા ઉગે છે તેમ. જેમ તમે કહ્યું છે કે દ્રાક્ષનો વેલો તમે છો અને અમે તેની ડાળીઓ છીએ. પ્રભુ, અમને શીખવો કે જ્યાં સુધી અમે તમારી સાથે જોડાયેલા રહીએ છીએ, ત્યાં સુધી એ રોપાયેલી વાણી અમારામાં સત્વનું કામ કરે છે, તેને ઘડપણમાં પણ લીલુંછમ રાખે છે. હા પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ અને પ્રભુના નામમાં અમે જાહેર કરીએ છીએ કે દરેક મલિનતા ક્રૂસ પર ચડાઈ ગઈ છે. જે પણ પ્રભુની સામે બળવો કરે છે, એવું કંઈ પણ અને બધું જ અમે તેને ધિક્કારીએ છીએ અને અમારા જીવનમાંથી બહાર ફેંકીએ છીએ. અમે તમારો આભાર અને મહિમા કરીએ છીએ કે આ વાણી અમારા દરેકના જીવનમાં કાર્ય કરી રહી છે અને મબલક પાકનું ઉત્પાદન કરે છે. પ્રભુ ઈસુના નામમાં આમેન, આમેન, આમેન.